ध्यायतो विषयान् पुंसः संगस्तेषुपजायते संगस्तेषुपजायते संगात् संजायते कामः संगात् संजायते कामः कामात् क्रोधोऽभिजायते कामात् क्रोधोऽभिजायते। વિષયોનું ચિંતન કરનારા પુરુષને તે વિષયોમાં આસક્તિ જન્મે છે. આસક્તિથી તે વિષયોની કામના ઉત્પન્ન થાય છે અને કામનામાં વિઘ્ન આવવાથી ક્રોધ જન્મે છે. क्रोधात् भवति सम्मोहः क्रोधात् भवति सम्मोहः सम्मोहात् स्मृतिविभ्रमः सम्मोहात् स्मृतिविभ्रमः स्मृतिभ्रंशात् बुद्धिनाशः स्मृतिभ्रंशात् बुद्धिनाशः बुद्धिनाशात् प्रणश्यति बुद्धिनाशात् प्रणश्यति। ક્રોધથી ઘણી મૂળતા આવે છે. મૂળતાથી સ્મૃતિમાં ભ્રમ ઊભો થાય છે. સ્મૃતિમાં ભ્રમ ઊભો થવાથી બુદ્ધિ અર્થાત જ્ઞાન શક્તિનો નાશ થઈ જાય છે અને બુદ્ધિનો નાશ થવાથી એ પુરુષનું પોતાની સ્થિતિથી પતન થાય છે. સાધકની દ્રષ્ટિએ મુમુક્ષુતાની દ્રષ્ટિએ સ્થિત પ્રજ્ઞના સેક્શનના આ 2 શ્લોક અતિ મહત્વના છે અને આ સેક્શનના આ 2 શ્લોક આપણે મુખપાઠ કરીશું અને જ્યારે સામેવાળાને ક્રોધ આવતો હોય ત્યારે 63મો શ્લોક બોલીશ એટલે એનો ક્રોધ ડબલ થઈ જાય. અનુસંધાન કરીએ તો આગળના જે 3-4 શ્લોક કાચબાથી લઈને કે જેમાં બાહ્ય સંયમની વાત, પછી માત્ર ઇન્દ્રિયોનો ઉપવાસ કરવાથી કાર્ય ન થાય, રસ ઉપર કામ કરવું પડશે એમ કરીને અંતર સંયમ, અને અંતર સંયમ કરતા હોય ત્યારે બી અસંયમી રહેવાની જરૂર નથી, બાહ્ય સંયમ પણ હોવું જોઈએ એમ કરીને બાહ્યાંતર, અને એ ત્યારે જ સફળતા પામશે જ્યારે સત્પુરુષના ચરણમાં મનનું સ્થાપવું થશે. મત મારા પરાયણ. બરાબર. આ ક્રમ સેવાશે તો તારું પતન નહીં થાય, તારું ઉત્થાન થશે. આરોહન. પણ જો આ ક્રમ ન સેવાય તો તારો અવરોહ, તારું પતન થશે. અને એ પતનના માટે આ 62 અને 63મો શ્લોક છે. અને આપણે અત્યારના આરોહ કરતાં અવરોહ ન થઈ જાય એનું પહેલાં ધ્યાન રાખવાની જરૂર છે. ઉત્થાન કરતાં બી આપનું અધપતન ન થઈ જાય એના માટે આ છે. ઇટ્સ અ ટોટલ ફ્લો ચાર્ટ. ઇંગ્લિશમાં એનું ફ્લો ચાર્ટ કહેવાય, ગુજરાતીમાં મને ખબર નથી, પણ ઇટ્સ અ ફ્લો ચાર્ટ શોઈંગ દેટ પતન ઇઝ નોટ something which is happening suddenly. એકદમ એક્સિડન્ટ થઈ ગયો, અચાનક પતન થઈ ગયો એવું નથી. પતનના 7 પગથિયા છે અને 8મા પગથિયે પતન થાય છે. અને એ 7 અથવા 8 બોલો તો 8, 7 steps which leads to downfall. Ladder of downfall જેના 7 steps છે. અને આ 7 સ્ટેપ્સ છૂટા છૂટા બતાવવાનું પ્રયોજન એ છે કે જો તમે આગળના સ્ટેપ પર જાગૃત થઈ ગયા તો તમે તમારી જાતને પતનમાંથી બચાવી શકો. એટલું જ નહીં, બટ ફાસ્ટર એન્ડ ઇઝીયર. પહેલા સ્ટેપ પર બચવું ફાસ્ટર અને ઇઝીયર છે, બીજા સ્ટેપ પર લિટલ ડિફિકલ્ટ એન્ડ લિટલ લોંગ. એમ કરતાં કરતાં કોઈ 6-7મા સ્ટેપ પર તો ઇટ ઇઝ ટુ લેટ. પછી યુ હેવ ટુ ફોલ. બીજનો નાશ કરવો સહેલો છે, વૃક્ષનો નાશ કરવો ડિફિકલ્ટ છે. જે બીજમાંથી આખું વૃક્ષ નીકળ્યું છે એ બીજના લેવલ પર હોય ત્યારે એને તમે આમ આંગળીમાં આમ કરીને ખલાસ કરી શકો.
પણ એ બીજમાંથી વૃક્ષ બન્યા પછી એ વૃક્ષને નાશ કરવા માટે બહુ મહેનત અને કોઈ વાર અશક્ય પણ બને. અને તમારી વૃત્તિ એટલી બધી ઉતરી ગઈ હોય કે પછી ઇટ ઇઝ સો ડિફિકલ્ટ ટુ સેવ યોર સેલ્ફ. એના બદલે એકદમ બીજ લેવલ પર જ્યારે તમારું પતન હોય ત્યારે તમે એને પકડી અને તમારી જાતને બચાવી શકો. એટલે એ જ પતન, હવે આ પતિત થયો, આટલાની અંદર 7 સ્ટેપ્સ મૂકી દીધા છે. તમે બોલો આવો અપૂર્વ નહોતો, એક્ઝામ્પલ છે. એ પતિત થયો, આ 1 સ્ટેપ, સ્થિતિ પતન. પણ એ વચ્ચે 7 સ્ટેપ્સ હોય અને સોમવારે તે આ ગડબડ કરી, મંગળવાર આ કરી, એટલે રવિવારે તારાથી આ પાપ થયું. એ રીતે ડિવાઈડ કરીને આખો ફ્લો ચાર્ટ એક યુદ્ધના મેદાનમાં જે ફ્લો ચાર્ટ માટે કોઈ વાર તમને બ્લેકબોર્ડ ઉપર હું આખું આમ લેડર દોડીને બતાવું તો વધારે સરસ રીતે સેટ થાય. એ યુદ્ધના મેદાનમાં અર્જુનને કહે છે, અર્જુનની મહત્તા સિદ્ધ થાય છે. અને કૃષ્ણને કેટલો વિશ્વાસ હશે એના ઉપર, આટલો મોહથી ગ્રસિત થયો છે તો પણ એની મુમુક્ષુતા, એની સખા ભક્તિ, આ બધું ઇન્ટેક્ટ છે. His intellect is clouded with emotion. એટલે જરા ડામાડોલ થઈ ગયો છે એટલું. બાકી એની ભક્તિમાં કાંઈ આંચ નથી આવી, એની મુમુક્ષુતામાં, એની મોક્ષ, આ બધું એ જે યુદ્ધ છોડીને જવાની બી ઈચ્છા કરે છે મોક્ષ માટે. ગભરાટ નથી, હારી જવાનો ભય પણ નથી, મોક્ષ માટે. એટલે મુમુક્ષુતા છે, પણ ક્યાંક એ કોઈક સ્ટેપ ચૂકી ગયો છે અને તેના કારણે આ થાય છે. તો આ મેન ઇઝ નોટ ગ્રેટ બિકોઝ ઓફ હિઝ ફિઝિકલ સ્ટ્રેન્થ. આ પરમ કૃપાદેવ મોક્ષમાલામાં લખ્યું છે કે માનવ ત્રીજો કે ચોથો ચેપ્ટર છે, માનવ દેહ કે એવું. અને કે આ મનુષ્યપણાની જે મહત્તા કીધી છે તે શરીરના કારણે નહીં. જો શરીરના કારણે હોય તો કોઈ વાર હાથીની મહત્તા હોત કે સિંહની મહત્તા હોત, તારી નહીં. પણ યુ કેન યુઝ ધ પાવર ઓફ ઇન્ટેલેક્ટ ટુ સેવ યોર સેલ્ફ. ઇમ્પલ્સિવ રિએક્શનને બદલે યુ કેન રિસ્પોન્ડ ઇન ધ રાઇટ મેનર. પ્રતિક્રિયાને બદલે પ્રતિભાવાત્મક તારું એ રિસ્પોન્સ હોય, એ દ્રષ્ટિથી એની મહત્તા કીધી છે. બિકોઝ અ સાધક શુડ ઓલવેઝ હેવ અ થોટ સ્કેનર. સ્કેનર હોય છે તમારા થોટ સ્કેનર. થોટ્સને તમે અટકાવી નહીં શકો. થોટ્સ નિરંતર ચાલ્યા કરશે, ફાસ્ટ, એટ અ ટેરિફિક પેસ. એનું મોમેન્ટમ બી જબરજસ્ત હોય. પણ એક થોટ સ્કેનર હોય તમારી પાસે, જેના કારણે તમે આ થોટને એક્શનમાં મૂકવા જેવા છે કે ઉપશમ કરવા જેવા છે, આ વિચારને આચરણમાં મૂકવા જેવા છે કે ઉપશમાવી દેવા જેવા છે. એનો વિવેક, તમે વિવેકવાળી બુદ્ધિ, તેને જ કહેવાય પ્રજ્ઞા. વિવેકવાળી બુદ્ધિ તો પ્રજ્ઞા, અને એને તો બુદ્ધિ. સત્સંગ કરીને, સત્પુરુષની આજ્ઞામાં રહીને આ વિવેક જાગૃત થાય છે, જેના કારણે તમારી પાસે એક થોટ સ્કેનર હોય. તમારા થોટ્સને તમે સ્કેન કરો અને તમે એને સેન્સર કરો, એડિટ કરો, જે કરવો હોય તે. અને એક ડિલીટ મશીન રાખો, સ્વિચ રાખો, શું કહેવાય, બટન કહેવાય, શું કહેવાય. અને એ ડિલીટ કરો ને એટલે નીકળી જવું જોઈએ તમારા કોન્શિયસ પ્લેનમાંથી, તમારી કોન્શિયસનેસમાંથી. અને એ સમબડી ઇઝ સેઇંગ કે ચાલો ને 3 દિવસ લોનાવલા જઈ આવી. ભાવિનભાઈ, શુક્ર શનિ રવિ આવો ને, તમે આવતા જ નથી. અને મન થઈ જાય, કારણ કે એક તો એ લઈ જાય છે, ફારિયાઝમાં જ રાખવાનો છે, એના ખર્ચે રાખવાના છે, અને યુ એકચ્યુઅલી નીડ અ બ્રેક. પણ તમારી પાસે આ થોટ સ્કેનર છે, થોટ સ્કેન કરે છે, થોટ સ્કેન થાય છે. અને એમાં આવે છે કે આઈ કેન નોટ ટેક ધીસ હોલિડે બિકોઝ આઈ વોન્ટ ટુ યુઝ ઓલ માય હોલિડેઝ ફોર ધરમપુર. મારે વાસનામય બી રહેવું હોય કે મને ધરમપુરની દરેક શિબિર બી કરવી છે ને વચમાં ફરવા બી જવું છે, તો તરત સંસારીઓ કહે છે કે આ શું માંડ્યું છે, ખબર નથી, ધીસ યર ઇઝ અ યર ઓફ રિસેશન. ના, યુ સ્કેન.
સ્કેન કરો એટલે બરાબર તમે ડિલીટ મશીન બટન દબાવીને એને કહી દો કે જરા આ વર્ષે મારાથી નહીં થાય, આખું એક વર્ષ જ પસ્પોન કરી દો. તમને બ્રેક અને એક્સેલરેટર બરાબર હોવી જોઈએ તમારી જીવન ગાડીમાં. સ્કેન કરીને નક્કી કરો આચરણ કે ઉપશમ. અહીંયા શયની વાત નથી ચાલતી, કારણ કે ઉપશમ એટલે એને ડ્રોપ આઉટ કરવી કે એને આગળ આચરણના લેવલ પર. ખાલી થોટ્સ, તમે થોટ્સને બહુ મહત્ત્વ આપો કે કાં તો મારો થોટ બહુ સારો છે એને આચરણમાં મૂકવો જ જોઈએ, અને કાં તો આ થોટને ડિઝોલ્વ કરી દેવો જોઈએ. આમની આમ થોટ્સ આવ્યા જ કરે એવી જિંદગી મારી ન હોવી જોઈએ. આઈસ્ક્રીમ ખાવાનું મન થયું, થોટ આવ્યો, સ્કેનર. કાં તો આજે શું લાગે છે કેટલા વાગે પૂરું થઈ જશે? 2 સ્વાધ્યાય મળીને 11 શ્લોક કરવાના છે, એટલે 5 કે 6 કરવાના આવે આજે. સમજો 10:30 છૂટ્યા જ તમે, તો હવે 10:30 વાગે મારે નીચે જઈને આઈસ્ક્રીમ ખાવું જ, કારણ કે 11:30 સુધી તો મળે છે. કે આ વૃત્તિને મારે ઉપશમાવી દેવી છે, એ અત્યારે નક્કી કર. આમ એમને એમ તો કે હવે અરે આ થોટ્સ આવ્યા કરે છે, બધા કોન્શિયસ સબકોન્શિયસમાં જાય છે અને પછી કંઈ ગડબડ કરે છે. કાં તો એને બરાબર પોષવાનું નક્કી કરતો કે બસ 10:30 સીધા અહીંયાથી ગાડીમાં જવાનું, ગાડીમાં નીચે જવાનું, ને આ 3-4 જણને પણ પતનમાં સાથે જોડવાના, એક્સેટ્રા એક્સેટ્રા એક્સેટ્રા. એમ પ્લાનિંગ કર બરાબર. કોઈ વાર સત્સંગ કરતાં કરતાં તને થાય કે મેં શું કરી નાખ્યું, અને કાં તો એને ઉપશમાવી દે કે અરે જો સત્પુરુષની નિશ્રામાં મને હજી પંચેન્દ્રના વિષયોની લોલુપતા લાગે તો આ જીવ ક્યારે છૂટશે. એમ વૈરાગ્યની બંને રીતે તું એક હાયર લેવલ પર આવશે. પ્લાનિંગ કરીને પશ્ચાતાપ બી થશે, પ્લાનિંગ કરીને ભોગવશે તો બી પશ્ચાતાપ થશે, અને ઉપશમાવી દેશે તો પણ લેવલ વધશે. પણ તું એમને એમ આગળ આ થોટ્સનું કાંઈ નહીં કરે તો પતન પામશે. એટલે લોલુપતા સહિત આઈસ્ક્રીમ અને પશ્ચાતાપ રહિત આઈસ્ક્રીમ ખાશે. તમને ખ્યાલ નથી આવતો કે તમારો એક નાનો થોટમાં કેટલું એ ટેરિફિક પેસ અને મોમેન્ટમ પકડે છે. તમારી અંદર એક નાનું બેક્ટેરિયા ગયું હોય, ઇટ મલ્ટીપ્લાઇઝ એન્ડ ડેવલપ્સ ઇન્ટુ એન ઇન્ફેક્શન. અને તમારું આ વિષય ચિંતન તમને પતનના 8મા સ્ટેપ પર લઈ જશે. એ આખો ક્રમ બતાવ્યો છે, તે થોડો આપણે સમય મર્યાદામાં જોઈ લે. આમાં સમજાવવાનું બહુ નથી, પણ રિલેટ કરવાનું, એસોસિએટ કરવાનું, કોન્ટમ્પ્લેટ કરવાનું, ચિંતન મનન સાથે નિધિ ધ્યાસન કરવાનું. વારંવાર જ્યારે પહેલા સ્ટેપ તમારાથી મુકાઈ જાય ત્યારે જો હું નહીં અટકીશ તો આમ થશે, જો હું નહીં અટકીશ તો આમ થશે, એમ બીજું સ્ટેપ, ત્રીજું સ્ટેપ, ચોથું તમને દેખાવું જોઈએ. અને એમ કરતાં કરતાં 8મું સ્ટેપ તમને 4થા સ્ટેપ પર દેખાઈ જાય તો કોઈ વાર 4થા પર બી તમે અટકી જાઓ, બચી જાઓ. દરેક પતન પછી ઇઝીલી ઉઠી શકાય છે એવું નથી. ઇટ માઇટ ટેક લાઈવ્સ. અને 27 ભવો જો ભગવાન મહાવીરના આપણે જોઈએ કલ્પસૂત્રના વાંચનમાં જ્યારે આવે ત્યારે એ આમ ગણતરીમાં ભલે 27 મૂક્યા છે એટલે તમને બહુ નથી લાગતા. વેન ઇટ ઇઝ ટ્રાન્સલેટેડ ઇન ટુ યર્સ, ભવની દ્રષ્ટિએ, અને એ બી મુખ્ય ભવ છે, આ બધા મુખ્ય ભવ, પણ સમજો આપણે એમ સમજીએ આટલા જ ભવ છે એમ સમજીએ તો 27થી તમને બહુ નથી લાગતું, પણ એ 27 ભવ કરતાં એમને કેટલા વર્ષો લાગ્યા. કેટલા? એક કોડા કોડી સાગરોપમ. કારણ કે ઋષભદેવની પહેલા 2 ભવ તો 2 ભવ તો પહેલા નૈસારના ને એના, પણ એ આપણે સમજો ગૌણ કરીએ. અને આ છેલ્લા ભગવાન મહાવીર. એક સાગરોપમ હું અમને નહીં સમજાવું. કોડા કોડી, કરોડ ઇન્ટુ કરોડ, 1 કેટલા વર્ષ? કેલ્ક્યુલેટરમાં બી ન આવે, બુદ્ધિમાં બી ના આવે, મેન્યુઅલી તમે કરવા જાઓ તો બી કોઈ પેપરમાં ન આવે, એટલા છે. તો એ જે પતન થયું 3જા ભવમાં, પહેલા ભવમાં તો બધું સારી ગતિ ચાલી હતી, પહેલામાંથી તો આમ બીજામાં દેવલોકમાં ગયા, આમ બધું આમ પોઝિટિવ લાગતું હતું કે ક્યાંક આ હવે 3જા 4થા ભવમાં તો આ સંકિત પામ્યા પહેલા ભવમાં, અને આ બીજા ભવમાં આમ, અને 3જા ભવમાં તો કોઈ છૂટી જશે. 3 ભવ 15 ભવની બધી વાતો આવે જ ને સંકિતની. તો આ 3જા ભવમાં પતન થયું. ચારિત્ર મોહના ઉદયમાં ફસાના, અને એમ કરતાં કરતાં દર્શન મોહમાં ફસાઈ ગયા, અને પાછો એનું ઉત્થાન થયું 10 ભવ પહેલાં. કેટલા ભવો નથી કે તો કરોડો વર્ષ વીતી ગયા.
એટલે પતનમાંથી તમે બચો. તમે એમ ન કહો કે પતન પછી અમે પ્રાયશ્ચિત લઈ લઈશું, કારણ કે પ્રાયશ્ચિત લેશું પણ તમારું મન એટલું બધું વીક થઈ ગયું હશે કે બીજું પતન હવે વધારે સહેલું, ત્રીજું પતન અત્યંત સહેલું. હવે આવી તમારી ટેન્ડન્સી થઈ જાય છે. ધીસ ઇઝ યોર ટેન્ડન્સી. તો આ 62 ને 63નો શ્લોક અતિ સુંદર છે અને એના 7 સ્ટેપ પહેલાં ગુજરાતીમાં જોઈ લો, ઇંગ્લિશમાં જોઈ લો અને પછી આપણે એક એક સ્ટેપ સમજીએ. કોઈ વાર અડધો 1 કલાક લાગશે આના માટે, પણ તમે બરાબર સમજી લો. કોઈક તમારા પતન એને રિલેટ કરો. હું તો તમને આ હોમવર્ક આપવા માંગુ. તમારી પાસે જો સમય હોય અને બની શકે તો તું વર્કશીટમાં એક મૂકજે કે તમારું કોક પતનને આ 8 સ્ટેપમાં મૂકો. તમારું કોઈ પતન, અને એ વર્કશીટ ફાડી નાખજો એવું હોય તો, કે એ વર્કશીટ સાથે એક જુદું પેપર અટેચ કરજે. જે વર્કશીટ આપી દેવાનું ને એ પેપર આપવાનું બી નથી વર્કશીટ. હા, પણ એ પેપર તમે સેપરેટ રાખી અને એના કટકા કરીને ફેંકી દેજો. પણ કોક પતન તમારું આખું 8 સ્ટેપમાં ડિવાઈડ કરો અને પછી વિચારો કે આ સ્ટેપમાં બી મને ભાન ન પડ્યું, આ સ્ટેપમાં બી મને ભાન ના પડ્યું. આમ સીધી પેલું ટ્રેડમિલને બી ટાઈમ લાગે 8 સુધી પહોંચતા, અને મારું સીધું 0 થી 8, એન્ડ યુ વિલ રિયલાઇઝ કે નો, ઇટ વોઝ ડેવલપિંગ સ્લોલી, ગ્રેજ્યુઅલી. એક વ્યક્તિએ ખૂન કર્યું ને મેજિસ્ટ્રેટને પૂછ્યું કે તે વિચાર બી ન કર્યો, તો કે 10 વર્ષથી હું વિચાર કરતો હતો કે ખૂન કરું, તે આજે હિંમત આવી. તો 10 વર્ષ પહેલાં એનું પહેલું સ્ટેપ લેવાઈ ગયું હતું અને 10 વર્ષ પછી 8મું સ્ટેપ લેવાયું. ઇટ વોઝ નોટ અ સડન ફિટ ઓફ એંગર, નો. તો એ 10 સ્ટેપ કયા છે? પહેલું, વિષયનું ચિંતન. સેકન્ડ, વિષયની આસક્તિ. થર્ડ, વિષયની કામના કે સ્પૃહા. ફોર્થ, વિઘ્ન આવતા ક્રોધ. ફિફ્થ, ક્રોધથી મૂર્તા અથવા સંમોહન અથવા મોહ. સિક્સ્થ, મૂર્તાથી સ્મૃતિ ભ્રમ. પછી સ્મૃતિ ભ્રમથી બુદ્ધિ નાશ, અને છેલ્લું બુદ્ધિ નાશથી પતન. Ladder of downfall. Number 1, pondering over the sense objects. Pondering, chintana, not contact. વિષય કોન્ટેક્ટ ઇઝ નોટ ધ ફર્સ્ટ સ્ટેપ. એમાં કોઈ પતન જ નથી, અને જો એમાં પતન હોય તો જ્ઞાનીઓ પતિત છે. એટલે એટલું સુંદર છે આ. નંબર 1, પોન્ડરિંગ ઓવર સેન્સ ઓબ્જેક્ટ્સ. સેકન્ડ, attachment towards the sense objects. You are writing, I'll go slow. હા, આ 8 લખી દો, પછી કંઈ લખતા નહીં, પછી સાંભળજો. ફર્સ્ટ, pondering over sense objects. Second, attachment to sense objects. Third, desire for that sense object. Fourth, anger. If the desire is not fulfilled, તો જેના કારણે it is not fulfilled એના માટે anger. પછી વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ, દાદા, કાકા, મામા, anyone. Then anger થી delusion, મૂર્તા, hypnotized. Delusion થી memory is clouded, સ્મૃતિ ભ્રમ. અને એનાથી intellect is destroyed, બુદ્ધિનાશ. અને એનાથી destruction. You are ruined. જોઈએ, પહેલું શું છે? વિષય ચિંતન. પતનનું પહેલું પગથિયું છે વિષય ચિંતન. નંબર 1, ઇન્દ્રિય કોન્ટેક્ટ એ પતનનું કારણ નથી.
પૂર્વ કર્મના ઉદયે ઇન્દ્રિય વિષયનો સંયોગ જ્ઞાનીને પણ થાય અને એ જ્ઞાતા દ્રષ્ટા ભાવે એની સાથે એને જાણે અથવા તો સમભાવે એની સાથે કોઈ વ્યાપાર કરે, પ્રવૃત્તિ કરે જ્ઞાનેન્દ્રિય કે કર્મેન્દ્રિય દ્વારા, ત્યાં સુધી કોઈ પતન નથી. પતન શરૂ થાય છે ફ્રોમ દેટ કેઝ્યુઅલ થોટ, વિષય ચિંતન, વિચ ગેન્સ મોમેન્ટમ. હમણાં એકદમ એક કેઝ્યુઅલ થોટ છે આઈસ્ક્રીમ, કે આ લોકો ભેળ રાખ્યું તો બરાબર, પણ સાથે આઈસ્ક્રીમ કેમ નહીં રાખ્યો હોય, કે હંમેશા લાડવાની પ્રભાવના થાય, કોઈક વાર આઈસ્ક્રીમની પ્રભાવના કેમ કોઈને સૂચતું નહીં હોય. જસ્ટ અ કેઝ્યુઅલ થોટ, એવું કોઈ તમે આઈસ્ક્રીમ વિના મરી પણ નથી ગયા, હમણાં કશું જ નહીં, જસ્ટ અ કેઝ્યુઅલ થોટ, બટ દેર વોઝ નો સ્કેનર, સેન્સર, એડિટર, નથિંગ, અને ઇટ ગેન્સ મોમેન્ટમ, ટેરિફિક પેસ પર આગળ વધે છે. અને જોજો એનાથી શું થશે. તો નંબર 1, યુ આર કોટ ઇન અ વેબ. તમે વિષય ચિંતન કરશો ને એટલે બધા એ વિષય સંબંધીના વિકલ્પો તમે શરૂ કરો છો. હજી કોઈ તમને અટેચમેન્ટ નથી, અટ્રેક્શન નથી, હજી કોઈ ડિમાન્ડ નથી, કોઈ ડિઝાયર નથી, હજી કાંઈ નથી. તમે માત્ર વિષયનું ચિંતન કરો છો. તમારી પાસે પરમાત્મા છે ચિંતન કરવા લાયક, તો બી તમે વિષયનું ચિંતન શરૂ કરો છો, જે તરત જ ભાવનામાં બદલાઈશ. આત્માનું ચિંતન આત્મ ભાવના, વિષયનું ચિંતન વિષય ભાવના. This you can do anywhere, anytime, anyone can do. Anyone, anytime. વિષય ચિંતન, એક્ઝામ્પલ આઈસ્ક્રીમ ચિંતન માટે આઈસ્ક્રીમ સામે જોઈ સત્સંગમાં કરી શકાય? સત્સંગમાં કરી શકાય. તમે ગમે ત્યારે તમારો ભૂતકાળને રિવાઇવ કરી શકો. તે વખતે કેટલું રાજભોગ ખાવાની કેટલી મજા આવી. ત્યાં કોઈ શું કહેવાય, ત્યાં કોઈ શું કહેવાય, જે આમ બહુ ચુસ્ત હોય તેને શું કહેવાય ધર્મમાં? ના, પેલો ચુસ્ત હતો ને એને કીધું કે આમાં તો અંજીર આવે છે. આમ કેટલી મજાથી આપણે ખાતા હતા, 2 તો અંદર પહોંચી ગયા હતા. અને અજાનપણામાં તો કોઈ ખાસ પાપ લાગતું બી નથી. પેલા દોડડા પણ શું કામ કર્યું હશે? પછી ગુસ્સો આવે કે નહીં આવે, ચોથા સ્ટેપ પર પહોંચી જ જવાય. જે વિષય ભોગમાં આડ બને તેના ઉપર ક્રોધ આવવાનો જ. ઓકે, તો બેક ટુ સ્ટેપ 1. યુ કેન ડુ ધીસ એનીવેર. એટલે આ તો બહુ ધ્યાન રાખવા જેવું છે. વિષય ભોગ યુ કાન્ટ ડુ એવરીવેર. વિષય ચિંતન યુ કેન ડુ એનીવેર. વિષય ભોગ માટે તો હજી કોઈ વાર તમને લોક લાજ પણ નડે. વિષય ચિંતનમાં તો તમે જો જ્ઞાની અંતર્યામી છે આમ માનતા હોય તો જ તમને નડે, ને તો તમને કોઈ તકલીફ જ નથી. કારણ કે ટોટલી નોટ રિવીલ્ડ. એટલે ઇટ ઇઝ ધ મોસ્ટ ડેન્જરસ થિંગ, નોટ ધ અધર સ્ટેપ્સ, બટ ધીસ સ્ટેપ. અને તમને તો ખબર પડે ને કે તમારું કાં તો આહારનું, કાં તો સ્ત્રીનું, કાં તો વસ્ત્રનું, કે કોઈક જાતનું ચિંતન શરૂ, કે પૈસાનું થયું, તો તમે બરાબર ધ્યાન રાખજો કે અત્યારે જ મારે બદલાય એને બીજા ટ્રેક પર મૂકી દેવી જોઈએ. હું બહુ લંબાવતો નથી કારણ કે તમે સમજી રહ્યા છો. ધીસ ઇઝ આઈ ડે ટુ ડે ઇટ ઇઝ બીઇંગ વિથ અસ. તો સેકન્ડ લેવલ પર તમે વિષયનું ચિંતન કરતા જ ગયા, ચિંતન કરતા જ ગયા, તો શું થશે? યુ ટેલ મી ફ્રોમ યોર એક્સપિરિયન્સ, ફોરગેટ ધ શ્લોક. હવે થોડું એ વસ્તુ સાથે તમારું અટેચમેન્ટ વધશે. શોપિંગ કરજો, વિન્ડો શોપિંગ કોઈ દિવસ નહીં કરતા. મેં ત્યાં કલકત્તામાં મેં કીધું શોપિંગ કરવાનું વાંધો નથી, કારણ કે તમારી પાસે હોય કેટલા હોય, તો કે સમજો 1000 રૂપિયા છે તો તમે શોપિંગ કરીને કેટલાનું કરશો? 1000. પણ તમને થાય કે ચલો ને હજી 4-5 કલાક છે તો વિન્ડો શોપિંગ કરીએ. એમાં તો તમે આમ 1 to 8 સ્ટેપ પર તરત પહોંચી જશો. કારણ કે એમાં તમને વિષય વ્યાપાર કરતાં વિષય ચિંતન કરવાનો વધારે સ્કોપ છે. ચિંતન. તમે આમ પાસ થાવ ઘડિયાળની દુકાન. અમને પેલું પ્લેનમાં છે ને જેટ એરવેઝમાં પેલું એ મળે, શું કહેવાય, સ્ક્રેચ ના, શોપિંગ તો અલગ, બીડ બી અલગ. બીડનું પેલું એક એ હોય જેમાં તમે આમ આંગળીથી આમ સ્ક્રેચ કરવાનું
અને યુ માઇટ વિન અ પ્રાઇઝ. હવે મફતમાં મળતું હોય તો જયભાઈએ બી કર્યું, સંદીપભાઈએ બી કર્યું, બધાએ કર્યું. નહીં તો એ લોકો તો ભગવાનના માણસ, આમ પ્લેનમાં બેસે તો આટલી આંખ બંધ કરીને બેસી જાય. ખાવાની ટ્રે આવે તો ના પાડે. બોલો, અમે ના પાડીએ સમજા ડાયટ હાલત છે. પછી અર્જુને કીધું કે બાપા મફતમાં મળે તો કરો, ખાલી ઘસવાનું જ છે. અમિત ગાળાએ ઘસ્યું, આવ્યું સોરી. રાકેશભાઈ ઘસ્યું. એમ કે હવે એમને આપણે ઘસવામાં શું વાંધો છે, આપણે ક્યાં જોઈએ છે. મળ્યું સનગ્લાસીસ. મેં લીધું નહીં, કારણ કે પછી નીચે લખ્યું હતું જી યુ હેવ ટુ જસ્ટ પે 500. એકચ્યુઅલી એ 2000ના છે, બટ યુ કેન જસ્ટ પે 500. પણ આઈ વોઝ નોટ ટેમ્પટેડ. મારા શ્લોક બધા મોઢે હતા ને, એટલે બાય 1 ફ્રી 1 ને એ બધામાં હું ફસાણો નહીં. મેહુલભાઈ ફસાણા. 4 ઘડિયાળ લીધી એને. પેલા કાગળિયામાં લખ્યું તો આ 2500 છે, અને કે 500માં જ મળે તો ચાલે આવ્યા. ભલે એમને આજે અર્પણ બી મને કરી દીધી કે બાપા તમને જેને ઠીક લાગે એને આપી દો. પણ હવે એ ઘડિયાળ મેહુલભાઈએ અર્પણ કરી કે તમને જેને ઠીક લાગે. આ આજે સવારની વાત છે. તોરલે જોઈ અમિતના હાથમાં હતી અને તોરલે જોઈ તો કે મારે રાહુલ માટે એક લેવી છે. આવો કોઈ ભાવ ઘડિયાળ જોયા પહેલા હતો જ નહીં. જ્યારથી સાંભળ્યું કે આ 500 રૂપિયા આપીને આ લઈ શકાય એવું છે ને પેલાને 2000ની ખુશી આપી શકાય એમ છે, તો એના મનમાં બી આવા ભાવ જાગે. જો વિષય તો મેં પણ જોયો ને, પણ તમે એમાં ફર્સ્ટ સ્ટેપ મુકાઈ ગયું, વિષય ચિંતન. આ ઘડિયાળ કેવી છે, તો તમે એનું જેવું ચિંતન કર્યું ને કે આવા કલરની છે, આવી છે, રાહુલ પાસે છે પણ એની પાસે ગોલ્ડન છે અને આ તો સિલ્વર છે. આ ચિંતન, અને તમને આમાં કોઈ પાપ બી લાગતું નથી કે એમાં શું થઈ ગયું, આની પાસે ગોલ્ડન છે, આ છે, અને આવી કોઈ ઘડિયાળ એની પાસે નથી. આ વિષય ચિંતન થોડું આગળ ચાલ્યું, સેકન્ડ સ્ટેપમાં તમે આવી ગયા. સેકન્ડ સ્ટેપ શું છે? આસક્તિ. હવે થોડું આ સરસ છે. અમિત બાપા બીજા કોઈને આપી દે એની પહેલાં જરા કહેજે તો ખરે કે જરા મારે બાઇક કરવી છે. અટેચમેન્ટ એને તો જોઈ બી નથી, અને કોઈ વાર રિજેક્ટ પણ કરે. પ્રશ્ન છે કે યુ સ્ટેપ ફર્સ્ટ પોઈન્ટ પર અને હવે સેકન્ડ પર. આસક્તિ. અને હવે તમે આસક્તિ સાથે બધી કલ્પનાઓ કરશો. એ હાથમાં પહેરે તો કેવી લાગે, અને તમે લોકો તો પહેરતા હો ને. અરે અમેરિકાના શોપિંગ સેન્ટરમાં કહેવું પડે કે ધીસ યુ કાન્ટ ટ્રાય. શોપિંગ સેન્ટરમાં બધું ટ્રાય કરવું હોય. એક તો તમે સમજા નહીં, બધું જ. એને ઘડિયાળ બી હોય તો કે એકવાર પહેરીને જોવાય, કે આ જોવાય, બધું ટ્રાય કરવું હોય. પછી ભલે પાછી મૂકી દઈએ આપણે, પણ મારા ઉપર કેવી લાગશે એટલું વિઝ્યુલાઇઝ બી ન કરી શકે. દે વોન્ટ ટુ વેર એવરીથિંગ. પેલું પર્સ લેવા જાય તો આમ પેલું હેંગ કરીને જોયે. આ સવારનો 5:45 જોતો હતો તો એક બેન પેલું હેન્ડબેગ લઈને વોક કરતા હતા. ભાઈ સાહેબ, આ પેલું કેટવોક કરે, આ બેગની એડવર્ટાઇઝમેન્ટ છે, આ મોર્નિંગ વોક કરે, આ એકચ્યુઅલી કરે છે શું? પણ કલ્પનાઓ શરૂ થાય. બિરબલે એકવાર પૂછ્યું, અકબરે બિરબલને પૂછ્યું કે આપણે લોકો તો બહુ બિઝી છે, કારણ કે આપણે ઘર ગૃહસ્થી છે, આ વ્યાપાર વ્યવહાર, આ વાંઢાઓ, અપૂર્વ જેવા વાંઢાઓ શું કરતા હશે? હાઉ મચ દે બી પાસિંગ ધેર ટાઈમ. કમાવાનું નહીં, રાંધવાનું નહીં, કોઈ મેરેજમાં ન જાય ને પેલામાં કોઈ વ્યવહાર નહીં, કોઈ વ્યાપાર નહીં, ઇનસેન્સિટિવ, કોઈ મરી જાય તો બી ન જાય, કોઈ લગ્ન કરે તો બી ન જાય, એવા. તો અકબરને તો અપૂર્વ ટાઈમ પાસ કેવી રીતે કરતો હશે? બિરબલે બહુ સરસ જવાબ આપ્યો, કલ્પનાઓમાં એ લોકોનો ટાઈમ પાસ થાય. હેમા માલિની મને છોડીને ગઈ. કલ્પનાઓ. And you can be so busy in your kalpana, you don't know
યુ એકચ્યુઅલી ફીલ કે થોડા કલાકો વધારે હોત ને તો હજી કલ્પના કરવી હતી, હજુ ફેન્ટસાઇઝ કરવું હતું, હજુ આ વિચારવું હતું, હજુ આ વિચારવું હતું, પણ ટાઈમ નથી. વિષય ચિંતન પછી તમે નેક્સ્ટ લેવલ પર આવી જશો. આસક્તિ. આ ઘડિયાળ સરસ છે, મારા ઉપર હજી ડિમાન્ડ નથી જાગી, હજી એ તો થર્ડ સ્ટેપ છે. આ ઘડિયાળ સરસ છે, મારા ઉપર સારી પણ લાગે. બસ આટલું છે. આ જ ટાઈમ છે કે તમે આ વિષય ચિંતનથી જે વિષયની ભાવના થઈ છે, અટેચમેન્ટ, એને વૈરાગ્ય પર બદલી નાખો. અનિત્ય ભાવના, એકત્વ ભાવના, સંસાર ભાવના, ધર્મ ભાવના, બોધિ દુર્લભ ભાવના વગેરે. પણ તમે નહીં કરો. ખંજવાળ આવતી હોય તમે તરત જ દવા લઈ લો, પણ જેને ખંજવાળવું મીઠું લાગતું હોય એ શું કામ બંધ કરે? બધી વૈરાગ્યની વાત કરો તો હમણાં, પણ જ્યારે એ વિષય ભાવના ચાલતી હોય ત્યારે તમને કરવું નથી. થઈ શકે એમ છે, કારણ કે એ ચિંતવવું પણ તમને મીઠું લાગે છે. ભોગવવાની વાત નથી ચાલતી, ચિંતવવું બી. આર યુ વિથ મી ઓર નોટ? અને કેટલી વખત માનસિક ભોગો આપણે વધારે ભોગવીએ છીએ બાહ્ય કરતા. માનસિક પાણી છૂટી ગયું આમાં. લે, કુંતુનાથ ભગવાનના સ્તવનમાં આનંદ ગંજે કીધું, મુખડું સાપ ખાઈને મુખડું થોતું. સાપ કોઈને કરડે ને તો એમ ગામડામાં કે સાપ આને ખાઈ ગયો, પણ ખાઈ ગયો એટલે એના મોઢામાં શું આવ્યું? અને તું આટલું બધું માનસિક ચિંતન કરે છે, તને મળ્યું શું આમાં? બેસે છે. પહેલું હતું વિષય, થોડું થોડું આગળ ગયા શું આવ્યું? વિષયની આસક્તિ. પોન્ડરિંગ ઓવર ધ સેન્સ ઓબ્જેક્ટ્સ એન્ડ નાવ અટેચમેન્ટ. થોડું આગળ જશે એટલે શું આવશે? ડિઝાયર, સ્પૃહા. ડિઝાયર, ડિમાન્ડ. આ મને જોઈએ છે, બસ. હજી સેકન્ડ સ્ટેપ પર એવું નથી. ફર્સ્ટ સ્ટેપ તો તમે ખાલી ઘડિયાળ સારી છે આટલું હતું. સેકન્ડ સ્ટેપ પર આ ઘડિયાળ મારા પર બહુ સારી લાગે, મને મળે તો સારું, એમ હતું. થર્ડ સ્ટેપ પર મને ઘડિયાળ જોઈએ છે. ડિમાન્ડ રૂપે સ્પૃહા. અહીંયા શબ્દ સ્પૃહા છે સંસ્કૃત. સ્પૃહા જાગશે. સ્પૃહા. સમથિંગ સ્પ્રિંગ્સ ફ્રોમ યુ. અ ડિમાન્ડ, રાઈટ? હવે આ ડિમાન્ડ જાગી અને સમજો આ પેલું ઘડિયાળ જ ચાલે તો ચલાવીએ આગળ, કે આ ઘડિયાળ જોઈ ત્યાં સુધી કંઈ વાંધો નથી. એવું તો 1000 ચીજો આંખ સામે આવશે, પણ એનું ચિંતન થયું, ઓહ ખાલી 500 રૂપિયાની છે, 500 રૂપિયા માટે તો બહુ સારી છે. બસ આટલું જ ચિંતન થયું. ત્યાં ક્યાંથી રાહુલ ટપકી પડ્યો ખબર નહીં પડી એના ચિંતનમાં. અને કે આ રાહુલને આપ ગિફ્ટ આપો, રાહુલ તો મને બધું ફોન ગિફ્ટ આપે ને આ ગિફ્ટ આપે ને તે ગિફ્ટ આપે, તો લાવું એક ઘડિયાળ તો ગિફ્ટ આપ. અને એને બી એમ લાગે કે આ સારી છે, એટલે આ વિષયની આસક્તિ થઈ. સેકન્ડ સ્ટેપ પર યુ ડોન્ટ ઇવન રિયલાઇઝ યુ હેવ કમ ઓન ધ સેકન્ડ સ્ટેપ એન્ડ નાવ યુ સે કે આઈ વોન્ટ. અને મને મળશે જ ને, આટલી પડી જ છે અહીંયા, ને હું 500 રૂપિયા આપીને લેવાની વાત કરું છું, મફતમાં તો કહેતી નથી. એટલે ડિમાન્ડ જાગી. ત્યાં સમજો આ ઘટના બની નથી, પણ હું કલ્પના કરું છું કે હવે હું વચમાં આવીને કહું, શું જરૂર છે, 5 ઘડિયાળ છે ને એની પાસે. અને આવું દોડડા પણ દર વખતે બધા કરે જ. આપણે આમ સરસ, જો તમે તો છોકરાઓ મમ્મી સાથે ગયા હોય કે મમ્મી આ જોઈએ છે, કેમ? 3 સાયકલ તો છે ઘરે. હા પણ ચોથી જોઈએ છે, હવે બોલો. દોડડા પણ બધે ઠોકો છો, પછી ક્રોધ આવે કે ના આવે? હા પાડે જ. આ જરા ઘડિયાળ ગમી તો ગમી, બસ ગમી. આમ ગમવાની પાછળ લોજિક શું હોય? ઇલોજિકલ બનો ત્યારે તો ગમે કોઈ ચીજ, તો લોજિક શું હોય એમાં? તો પાછું કોઈક બોલે કે આઉટ. અને આ માઓનું એકદમ પેટન્ટ ડાયલોગ છે. આવું તો 3 છે ને આપણી પાસે, આવું તો 5 છે ને આપણી પાસે. કોઈ બૈરીઓ બી એવી હોય છે. આ ટાઈક બહુ ગમી તો અમિત શેઠલે તો કે આવી તો છે ને આપણી પાસે. હા તે શું? તો બી મને સ્પૃહા જાગીને બીજી લેવી છે. પણ કોઈને કોઈ અડખીલી રૂપ બને જ, કોઈને કોઈ દોડ ડાપણ કરે જ. જેમ રાજભોગ ખાતા હતા ત્યાં કે અંજીર છે, આપણે ખબર જ હતી ને, પણ આપણે અજાણતા ખાતા હતા કે નહીં? હવે તમને એના માટે શું થશે? એને મન છે અને હું કહું છું કે ના ના, રાહુલ પાસે તો કેટલી ઘડિયાળ છે અને એને ક્યાં વહેલું ઉઠવાનું છે કે ઘડિયાળ જોઈએ, એને ક્યાં લાઈનમાં ઊભા રહીને સત્સંગમાં જવાનું છે કે ટાઈમ જોવાનું.
એને તો આશ્રમ ખાલી દેખાય તો ખબર પડે કે સાહેબ પહોંચી ગયા છે, તો જઈને બેસી જાય આગળ. એટલે મેં કીધું કે ઘડિયાળની એને તો જરૂર જ નથી, અને એક છે તે ભલી છે, પણ ત્યાં કામના જાગી છે. સી કામના માટે યુટિલિટી ને આ બધું છોડો વાત કે આ કેટલું યુઝફુલ છે, ને જે માઉસ કહેતી હોય કે આ યુઝફુલ નથી, ને આના કરતાં તો પેલી ગેમ લેવાની જે ગમે જ નહીં આપણે. આપણે રિમોટ કંટ્રોલ કાર કે બાઇક કે એવું કાંઈ જોઈતું હોય તો કે કોઈ ઇન્ટેલેક્ચ્યુઅલ ગેમ આપો, તમે રમો. અને એટલે જ અમને મોટા તો એને વેર લેવાનું મન થાય. પણ ક્રોધ જાગવાનો જ. આપની કામના પૂરી ન થાય એવી જે પરિસ્થિતિ છે એના પ્રત્યે તમને ગુસ્સો આવવાનો જ. આ એક મનનો સ્વભાવ છે, તમારો અને મારી વાત નથી ચાલતી, આ મનનો સ્વભાવ છે. વિઘ્ન કરે તેના પ્રત્યે ગુસ્સો, અને વિઘ્ન આવશે જ. 2 જણ ઇલેક્શનમાં ઊભા હોય, એક જ આવવાનો છે, બીજાની કામના પૂરી થવાની નથી. એટલે જેના કારણે એની કામના પૂરી નહીં થાય એના પર એને ગુસ્સો આવશે. ફર્સ્ટ રોમાં 5 જ જણ બેસી શકે એમ છે, અને 25 જણ ઊભા છે. 25ની કામના છે, 5ની પોસિબિલિટી છે, એટલે 20ને ક્રોધ આવવાનો જ. પછી એ ઇરિટેશન લેવલ પર છે કે ફ્રસ્ટ્રેશન લેવલ પર છે કે લાલ લાલ થઈ જાઓ છો અને ઊંટ જાય એવા નસકોરા હોય કે વોટ એવર, કઈ લેવલનું એ વાત અલગ છે. ચકલી જેવું હોય કે ગીધડ જેવું ક્રોધ, પણ ઇરિટેશન. આ વાત બેસે છે, આ આપની જ સ્ટોરીઓ એવું લાગે છે. ક્રોધ એટલે અપ્રસન્નતાની સ્થિતિમાં તમે છો અત્યારે. ફરિયાદની સ્થિતિમાં તમારું મન છે. તમે કોઈ વાર વર્બલ કોઈ ફરિયાદ કરી હોય કે ન કરી હોય, બટ ધીસ ઇરિટેશન શોઝ ધીસ શુડ નોટ હેપન, વાય ઇઝ ઇટ હેપનિંગ, વોટ કેન આઈ ડુ, એમ કરીને ફરિયાદ ફરિયાદ ફરિયાદ, કમ્પ્લેનિંગ, ક્રાઇંગ, ક્રિબિંગ એન્ડ અપ્રસન્નતાની સ્થિતિમાં તમે છો. તમે હસતા હસતા બી ક્રોધમાં હો ને તો બી તમે અપ્રસન્નતાની ચિત્ત સ્થિતિમાં છો, કારણ કે તમે ક્રોધમાં છો. એક ચીજ સમજી લો, ક્રોધી તે જ બની શકે જે કામી હોય, એમ ભગવદ્ ગીતા કહે છે. કામના પછી જ કામનામાં વિઘ્ન કરનાર પ્રત્યે ક્રોધ. કોઈ ખોટું કરે તેમાં તમને ક્રોધ આવી શકે જ નહીં, પણ કોકના માટે તમારી કોઈ એક્સપેક્ટેશન હોય, કામના, હું અહીંયા કામી એટલે સેક્સના અર્થમાં નથી લેતો, ઈચ્છાના અર્થમાં, સ્પૃહાના અર્થમાં, તમારી કોઈ એક્સપેક્ટેશન છે એ પૂરી નથી થઈ એટલે તમને ગુસ્સો આવે. ને તો આખું જગતનું જે થવાનું હોય તે તમે જો અપેક્ષા ન રાખી હોય તો તમને ફરક ન પડે. વાત બેસે છે. 5th સ્ટેપ 63માં શ્લોકમાં જઈએ આપણે. 62માં 4 ચીજ આવી ગઈ. શું? ધ્યાયતો વિષાન એટલે વિષય ચિંતન, વિષયાસક્તિ, વિષય સ્પૃહા, ને કામનામાં જે વિઘ્ન પાડે તેના પ્રત્યે ક્રોધ. પછી ક્રોધ જાગે એના પછી શું થાય? જો તરત તમે ક્રોધ જાગે એની તે જ વખતે એલર્ટનેસ એન્ડ સ્કિલફુલી એન્ડ માઇન્ડફુલી પકડો કે ક્રોધમાં છું, ને સ્કિલફુલી એને કાઢી નાખો ત્યાં સુધી સારું. પણ સમજો ક્રોધ થોડો ટાઈમ તમારા ચિત્તમાં રહ્યો અને તમે કંઈ કર્યું નહીં, તમે ઉપશમ, વૈરાગ્ય, ભક્તિ, સો મેની ડિફરન્ટ મેથડ્સ, અભિગમ, એટીટ્યુડ આપણે બતાવવામાં આવી, ગઈકાલે રાત્રે જ આપણે જોઈ, એ તમે કંઈ કર્યું નહીં, તમે ક્રોધને રહેવા દીધું તમારા ચિત્ત ઉપર થોડો ટાઈમ, તો તમે નેક્સ્ટ સ્ટેપ પર જશો. શું છે? સ્મૃતિ, મૂળતા. મૂળતા એટલે મોહ. ક્રોધથી મોહ જાગે, કારણ કે મોહ એટલે રાગ નહીં, મોહ એટલે મૂળતા. મોહ એટલે મૂળતા. ઇટ્સ સંમોહન શબ્દ એ તો સમજો છો ને, સંમોહન. યુ આર હિપ્નોટાઇઝડ. હિપ્નોટિઝમને આપણે સંમોહન ને હિપ્નોટિઝમ, આ સંમોહન જેવું થાય. હવે તમને જે જોવું છે એ જ દેખાશે. તમને એ જ દેખાય. ક્રોધ વખતે આને પર્પસલી મને હેરાન કરવા માટે આ બધું કર્યું, હવે તમને બધી પ્રૂફ પણ એવી મળી રહેશે. Because you are getting hypnotized by what you are creating, what you want to see. Hypnotized. હવે તમને સત્ય માટે બંધ થઈ ગયા. તમે જુઓ ક્રોધની વખતે, પણ આવું તારે કરવું જ ન જોઈએ, એમ કરતાં કરતાં જાણે કે તને ઇન્ટરેસ્ટ જ નથી, તને આ જ નથી, તે નથી, એકદમ યોર ક્લાઉડેડ.
ક્લાઉડેડ વિથ યોર ઇમોશન. ક્રોધની સ્થિતિ એટલી ખરાબ નથી જેટલી મોહની સ્થિતિ છે, કારણ કે ક્રોધમાં એક ડિસ્ટર્બન્સ છે, ત્યારે મોહમાં ડેલ્યુઝન છે. ક્રોધમાં તમે ખાલી બહેરા બની જાઓ છો, બરાબર છે કે નહીં? તમે ક્રોધમાં આવો ત્યારે તમે કોઈ સાંભળો, સામેવાળાને સાંભળો, એના પોઈન્ટ ઓફ વ્યૂ સાંભળો. અને કોણ એવો છે તેને હું વંદન કરવા જાઉં છું, ઈચ્છું છું વંદન કરવાનું, કે ક્રોધમાં જે સામેવાળાને સાંભળે, ક્રોધમાંથી રિટર્ન થતા હોય તો તમે સાંભળશો. ક્રોધને શાંત કરવો હોય તો અચ્છા અચ્છા તારો પોઈન્ટ ઓફ વ્યૂ બોલ. પણ જ્યારે તમારો ક્રોધ એવી માત્રામાં તમે બહેરા તો થઈ જાઓ, કેમ અર્જુનને શું પ્રોબ્લેમ? મને તો યાદ નથી કરતા. મોહમાં તમે આંધળા થઈ જાઓ છો, ક્રોધમાં તમે બહેરા થાઓ છો. મોહમાં તમે આંધળા થઈ જાઓ. ક્રોધમાં તમે ખાલી સામેવાળાને સાંભળતા નથી, પણ જ્યારે નેક્સ્ટ સ્ટેપ પર જાઓ ને ત્યારે નાવ યુ કાન્ટ સી ધ ટ્રુથ. ફિનિશ. હવે તમે પ્રોજેક્ટ કરશો અને તમારે જે માનવું છે એ જ માનશો અને થોપશો પાછા એના ઉપર. અરે હું તમને બરાબર જાણું છું. પહેલાં કે પણ હું આમાં હતો જ નહીં, તમારી મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે. પણ તમારી ગાડી તો એકદમ રાજધાની એક્સપ્રેસની જેમ જાય. હવે તો જાણે 7મું ને 8મું તમે એમ થાય કે હવે પૂરું કરીને, નહીં પૂરું કરીને 0 પર જઈએ. અને અમુક લિફ્ટ અમારે એવી હોય, અમારે પૃથ્વીની લિફ્ટ એવી હોય ને કે 3જા માલે સંજુના ઘરેથી 14મા માલે જવું હોય, 16મા માલે જવું હોય તો પહેલાં 0 પર જવું પડે, પછી 16 પર જવાય. 3જાથી 16મા પર ના જાય. અને આ મને એટલું ગમે કે હું હવે બધું કમેન્ટ કરું લોકો પર કે હવે આ 0 પર જઈને જ પાછી ચડશે. હવે આ અધ વચ્ચે બચવાના નહીં. હવે હજી બે ભૂલ, આમ હતાશ ફૂલ શરણાગતિ આવશે, પછી ચડશે. એવી સ્થિતિ તમે ઈચ્છો છો કે તમને ખબર પડી ગઈ છે કે તમે 6ઠા સ્ટેપ પર છો તો સ્ટોપ, રિટર્ન. આ એના માટે લેડર બતાવવામાં આવી છે. મરવાની જરૂર નથી, તમે અત્યારના પૂરેપૂરા બચી શકો એમ છો, પણ આમને આમ તમે મરશો જ. સાધના જોઈશે, એલર્ટનેસ, માઇન્ડફુલનેસ, સ્કિલફુલનેસ. વાત બેસે તો પહેલાં વિષય આસક્તિ, આ તમને મોડે હમણાં જ કરાવી દો. વિષય ચિંતન, વિષય સંપર્ક નહીં, વિષય ચિંતન, વિષયાસક્તિ, વિષય સ્પૃહા, ક્રોધ, મોહ. આપણે અહીંયા મોહ પર આવ્યા છે, સંમોહન. અને જ્યારે મોહમાં હો ત્યારે તમે મૂળતામાં હો છો, અને મૂળતામાં હો ત્યારે તમે એમ નહીં વિચારતા, તમે વિચારતા જ નથી, તમે સખત વિચાર કરો છો. રોંગ. તમે એમ માનતા જ નહીં કે ડિપ્રેશનમાં જે જતા હોય એ બિચારા એવા મૂડ થઈ જાય, આમ બેઠા હોય અને કંઈ વિચારતા જ ન હોય, એના મગજમાં સખત વિચારો ચાલતા હોય, બધા બેકાર, વેસ્ટ, નેગેટિવ, પણ સખત વિચાર ચાલતા હોય. સ્વસ્થ માણસ ન કરે એટલો અસ્વસ્થ માણસ, મેન્ટલી અસ્વસ્થ, વધારે વિચાર કરે છે. આ વધારે વિચારનું તો પરિણામ છે આ ડિપ્રેશન. ઓછા વિચારનું નહીં, વધારે વિચાર. એટલે મૂળતા વખતે તમારી ડિરેક્શન રોંગ છે, પણ યુ આર હાઈએસ્ટ રેસ્ટલેસ. મૂળતા વખતે ડોન્ટ થિંક મૂળતા મીન્સ ઊંઘમાં. ઊંઘમાં મૂળતા હોય એ વાત અલગ છે, પણ મૂળતા એટલે ઊંઘ જ. ને આળસ એમ નહીં સમજતા, સખત લિફ્ટનું બટન દબાવીને ત્યાં ચાલે રીંછની જેમ, અને એ ચાલે ફાસ્ટ, એમાં લિફ્ટ સ્લો જ આવે, અથવા તો એનું જે પેસ હોય એમાં જ આવે. રેસ્ટલેસ. વિષયાસક્તિ, એની પહેલાં વિષય ચિંતન, વિષયાસક્તિ, સ્પૃહા, ક્રોધ, મોહ અર્થાત મૂળતા. અને બહુ સમય જો તમે મૂળતા વખતે તરત તમારી જ્ઞાનીની દ્રષ્ટિનું ચિંતન કરી લેવાનું કે જ્ઞાનીએ આવા પ્રસંગ માટે શું આજ્ઞા આપી, પણ તમે ન કર્યું. તમે આ મૂળતામાં અને મૂળતામાં જ રહ્યા. યુ આર સો મચ અટેચ ટુ યોર થિંકિંગ, તો તમે નેક્સ્ટ સ્ટેપ પર જશો, જેને કહેવાય સ્મૃતિ ભ્રમ, સ્મૃતિ નાશ. અહીંયા સ્મૃતિ નાશ એટલે એક્ઝેક્ટલી મેમરી એમ અર્થ નથી થતો. ભૂલવા જેવું યાદ રહે, યાદ કરવા જેવું ભૂલી જવાય, એ ધેટ ઇઝ સ્મૃતિ ભ્રમ. જે યાદ કરવું જોઈએ, હે ભગવાન તારી શું આજ્ઞા છે, ગુરુની આજ્ઞા, ગુરુનો ઉપદેશ, ગુરુના ઉપકાર, ગુરુની દશા, આ યાદ કરવા જેવી ચીજ છે. ગુરુની આજ્ઞા પર્સનલાઇઝડ, ગુરુનો ઉપદેશ જનરલાઇઝડ, ગુરુના ઉપકાર પર્સનલાઇઝડ, ગુરુની દશા જનરલાઇઝડ. આ યાદ રાખવા જેવું છે, તે ભૂલી જાઓ છો અને પછી સમાપન મળે, હે ભગવાન હું ભૂલી ગયો, મેં તમારા અમૂલ્ય વચનને લક્ષ્યમાં લીધા નહીં. આ સ્મૃતિનાશ.
વિષય ચિંતન, વિષયાસક્તિ, વિષય સ્પૃહા, ક્રોધ, મોહ, સ્મૃતિ નાશ અને છેલ્લે સ્મૃતિ નાશ. તમે ગુરુ સાથે જ ડિસ્કનેક્ટેડ થઈ ગયા, કારણ કે હે ભગવાન, હું બહુ ભૂલી ગયો, તમને ભૂલી ગયો, તમારા વચનને ભૂલી ગયો, તમારી આજ્ઞાને ભૂલી ગયો. આવા પ્રસંગમાં મારે શું કઈ રીતે વર્તવું જોઈએ એ સંબંધી તમારો જે બોધ હતો તે ભૂલી ગયો. મીન્સ આઈ એમ ડિસ્કનેક્ટેડ. તો હવે શું? બુદ્ધિનાશ. હવે તમારામાં વિવેક નહીં રહે. તમે કોઈ પણ ડિસિઝન લો, કોઈ પણ ડિસિઝન લો, પણ એ વિવેકની બહાર હશે, કારણ કે ગુરુ તે જ વિવેક, અને ગુરુ સાથે જ તમારું કનેક્શન કટ થઈ ગયું હોય. હવે જે બી ડિસિઝન લેશો તમે એ બુદ્ધિ નાશમાંથી આવશે. બુદ્ધિ નાશ એટલે અહીંયા વિવેકનો નાશ. યોર ડિસ્ક્રિમિનેટિવ પાવર, ડિસ્ક્રિમિનેશન કરવાનું, શું યોગ્ય છે શું અયોગ્ય છે, એ જે ડિસ્ક્રિમિનેશન કરવાનું હોય વિવેક બુદ્ધિ, એ વિવેક બુદ્ધિ તમારી નાશ પામે. વિવેક બુદ્ધિ નાશ પામે પછી તમે એવું વર્તન કરી દો. તમારા ચૂલા માટે તમને લાકડું જોઈએ છે, ચૂલાને જલાવવા માટે તમને લાકડું, પણ તમારી વિવેક બુદ્ધિ નાશ પામી હોય તો તમે કલ્પવૃક્ષનું થડ તોડીને અંદર નાખશો. આ યોગ્ય છે? ચૂલો જલાવવા માટે કલ્પવૃક્ષ નાશ કરાય? કાગડો ઉડાવવા માટે રત્ન ફેંકાય? હાથમાં રત્ન છે તો કે પેલો કાગડાને ઉડાવવા છે તો રત્ન ફેંકાય? ઘાસ કાપવા માટે તલવાર વપરાય? પણ જ્યારે વિવેક બુદ્ધિ નાશ પામે છે ત્યારે તમારે શું બોલો છો, શું કરો છો, લોટ ઓફ કન્ફ્યુઝન્સ આવે. કર્યા પછી બી યુ આર નોટ શ્યોર કે મેં બરાબર કર્યું કે નહીં. મેં બરાબર, કેટલાક લોકોને કે બાપા મેં આમ કર્યું પણ બરાબર કર્યું. મેં તો આ તો થિંકિંગ એન્ડ ડુઈંગ છે કે ડુઈંગ એન્ડ થિંકિંગ છે? પહેલાં તમે એ નક્કી કરો કે ડુઈંગ પછી થિંકિંગ કરવાનું કે થિંકિંગ પછી ડુઈંગ કરવાનું. યુ ડિસાઇડ. અમારા તુલસીદાસનો બી જ્યારે વિવેક નાશ પામ્યો ને તો રાગના આવેશમાં એને નાગ દેખાયો નહીં, એને દોરડું દેખાયું, એને શબ્દ દેખાયું નહીં, એને વૂડ દેખાયો. રાગના આવેશમાં વિવેક નાશ. અને વિવેક નાશ પામે પછી શું થાય? પતન, લાસ્ટ, ડિસ્ટ્રક્શન. યુ આર ruined. Intellectual bankruptcy, spiritual poverty. બેંકરપ્સી, દેવાળું, બુદ્ધિનું દેવાળું, બુદ્ધિનાશ, બુદ્ધિનું દેવાળું, અને આધ્યાત્મિક દરિદ્રતાનો અનુભવ તમે કરશો. વાત સમજાય છે બરાબર? પ્લેનમાં તમે બેઠા છો, ઇન ફ્લાઇટ મેગેઝિન ખોલો છો. ઇન ફ્લાઇટ લખ્યું છે કે ઇન ફ્લાઇટ જ વાંચવાનું ને ઇન ફ્લાઇટમાં જ રાખવાનું. ઇટ મીન્સ ધેટ. પણ એમાં તમે શ્રેયાંશભાઈ આમ એમને ફેરવતા હતા, એમાં એક ગાડીનું એક આવ્યું, એક પિક્ચર. નંબર 1 ફર્સ્ટ સ્ટેપ પર એ આવી ગયા. વિષય ચિંતન નહીં, કાર ચિંતન. હવે વિષય જ્યારે સ્પષ્ટ છે તો વિષય કેમ બોલો છો? કાર બોલો. એને ખાલી કારનું ચિંતન. ઓ આ નવી છે, ઓ આનામાં આ બધી ચીજ છે, ઓ આમ પણ છે, આ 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 પણ છે. હવે ઓ તો આ મસ્ત ગાડી છે. ઓ અહીંયા નીચે લખ્યું છે કે એક ટેસ્ટ ડ્રાઈવ ફ્રી. એડ્રેસ બી છે, ફોન નંબર બી છે, બધું લઈ લીધું એને. પછી એને એનું ચિંતનથી આસક્તિ થઈ. અને કે જ્યારે ટેસ્ટ ડ્રાઈવ છે અને ફ્રી ઓફ ચાર્જ છે તો એમાં શું વાંધો છે? એમને એ કર્યું અને હી લેન્ડેડ અપ ટુ ધ થર્ડ સ્ટેપ. મને આ જોઈએ છે, હમણાં થોડી છૂટ બી છે, કારણ કે પૈસા વ્યાજે મૂકવાતા પણ કોઈ લેવા જ રેડી નથી, કારણ કે કોઈ વ્યાજ આપવા માટે બી પૈસા હોવા જોઈએ. એટલે છે હમણાં પૈસાની છૂટ છે. ત્યાં એની બૈરી એમ કહે છે કે આટલા પૈસા ખર્ચો એના કરતાં તમે શું નવા સ્વાધ્યાય હોલમાં ડોનેટ કરો. એટલે એઝ યુઝ્યુઅલ એને ક્રોધ જાગે છે, એના નસકોરા ફૂલી જાય છે. બધી ચીજમાં ભાન કંઈ પડે નહીં અને બોલવા જોઈએ. ડાયટિંગ કરીને ભેજું જ રહ્યું નથી આ લોકોને.
નાની નાની ચીજમાં ઉકલી જાય છે, કટકટ કરે છે. આ મોહ. અને મોહમાં એવું બધું બોલી કાઢે છે કે આમ એના માટે કરેલી બધી ચીજ પાણીમાં. મને તો કોઈ દિવસ તારું ભેજું ગમ્યું જ નથી. આ તો ચામડી પર લટકી ગયો એટલે મર્યો. હવે આવું છે તો બી બોલાય થોડી આવું. હા ને એમ કરતા કરતા તમે એટલું બધું વિવેક નાશ પામે છે ને. હવે ન બોલવાનું બોલી લો છો, વડીલો સામે પણ તમારું રિસ્પેક્ટ નીકળી જાય, મિત્રની સામે બી તમે એવું કાંઈક બોલી લો છો કે ગાઢ મૈત્રી હોય તે પણ તૂટી જાય, અને કોઈ વાર એ જ લોકો દુશ્મન બની જાય. એવું કોઈક નાની ચીજ થઈ જાય અને એમ કે વર્ષોની અમારી મિત્રતા હતી, પણ ક્રોધના આવેશમાં શું થઈ ગયું? મોહ, અને મોહથી સ્મૃતિનાશ, સ્મૃતિનાશથી બુદ્ધિભ્રષ્ટ અને પતન. અમારી શૂરપંખાને જુઓ. શૂરપંખા આ જ એરિયાની, એટલે મેં અમારી કીધું આ ડાંગની એરિયાની હતી આ શૂરપંખાની. આખું શૂરપંખાનું ઇન્સિડન્ટ અહીંયા જ આજુબાજુ કોઈ ટેકરીમાં થયું હશે. પછી પંચવટી ગયા હતા, અને પછી લક્ષ્મણ રેખા દોરી હતી, અને ત્યાંથી પછી સીતાનું અપહરણ થયું. એ નાસિક. એટલે અહીંયા આપણા બાણગંગા સુધી આવ્યા હતા રામચંદ્રજી. બાણગંગા એટલે આપણા વાલકેશ્વર સુધી. હા, ત્યાં સુધી અયોધ્યાથી નીકળતા નીકળતા ત્યાં સુધી આખું જ થઈ ગયું. મારું બિલ્ડિંગ ત્યાં જ છે. પણ આપણે સંબંધ કૃષ્ણ સાથે બાંધવાનો છે. તું ખુશ કેમ થાય? અને અહીંયા આ ડાંગના જંગલોમાંથી પસાર થયેલા આ બધું આસુરી એરિયા છે કે રાક્ષસી. અને એને જાગ્યો, એને વિષયનું ચિંતન કર્યું. વિષય કોણ હતું? રામ. રામ. રામની સુંદરતા જોઈને, હેન્ડસમનેસ જોઈને એ વિષયનું ચિંતન કરવા, રામનું ચિંતન કરવા લાગ્યું. એમાંથી એને રામ પ્રત્યે અટ્રેક્શન થવા લાગ્યું, ખેંચાણ થયું. અને પછી એનું વિકારી મન કે મને રામ જોઈએ છે ભોગ માટે, પતિ રૂપે. અને એ રામચંદ્રજી પાસે વિનંતી બી કરે છે. અને રામચંદ્રજી કહે છે કે હું એક પત્ની વ્રતા છું, એક પત્નીથી સંતુષ્ટ છું, પત્ની વ્રતા છું. શું કહેવાય એને? પણ વન, એન્ડ આઈ વિલ નોટ એક્સેપ્ટ અનધર લેડી ઇન માય લાઈફ, નોટ ઇવન ઇન માય માઇન્ડ એન્ડ નોટ ઇવન ઇન માય લાઈફ. કૃષ્ણથી બહુ જ ઓપોઝિટ હતા. કૃષ્ણ જ્યાં જાય ત્યાં પરણાવે તો કે લાવો અમારા મહેલમાં છે 16,008. કોઈ દિવસ કોઈને ના જ પાડી નથી એમ. સો સ્વીટ, સો નાઇસ. રામચંદ્રજીએ ના પાડી. ક્રોધ. જે રામચંદ્રજીનું સન્માન કરવું જોઈએ એ રામચંદ્રજીને ખલાસ કરવાની વૃત્તિ જાગી. કારણ કે એની કામના પૂરી ન થઈ. એટલે કે સીતાના કારણે મને ના પાડે જ ને, તો સીતાની તો હું બરાબર ધૂળ કરીશ. કારણ કે એનું કારણ સીતા હતી ના પાડવામાં. એટલે એનો આખો ક્રોધ સીતા પર. અને તેથી એ પાછી લંકા જાય છે. અને એ હતી બેન, રાવણની બેન. અને એના ભાઈને ચડાવે છે કે સીતાનું આવું રૂપ છે, સીતા માટે. એને પછી તમે આગળની સ્ટોરી ખબર છે. અને અંતે રાવણ, કુંભકર્ણ આ બધા મરી જાય છે. બંને ભાઈ મૃત્યુ પામે છે. શરૂ ક્યાંથી થયું? વિષય ચિંતન. વિષય ચિંતનથી ભાઈઓની મૃત્યુનું કારણ બને. એનો વિકાર એ તો ગઈ, એના તો નાક કાન લક્ષ્મણે જ કાપી નાખ્યા. પછી લક્ષ્મણ પાસે ગઈ. જો વિષય કામી વ્યક્તિને કાંઈ નિષ્ઠા જ ન હોય, કમિટમેન્ટ જેવું કામી વ્યક્તિને, એટલે કે રામ નહીં મળ્યા તો લક્ષ્મણ. અને લક્ષ્મણ પાસે જાય તો લક્ષ્મણ કે રામચંદ્ર જેવા કરુણાલુ, શેષનાગના અવતાર, વિષ્ણુના અવતાર રામ, અને શેષનાગ જે ઉપર હતા એ કે હું તમારા વિના કેવી રીતે રહી શકું? તો કે પણ હવે તો શું કરે, અમને કોઈ નાગની જરૂર નથી ત્યાં અયોધ્યામાં. તો એ લે છે લક્ષ્મણનો અવતાર. એટલે હંમેશા એના નસકોરા ફૂલેલા જ હોય, જેમ કોબરા ના હોય તેવા. સમજ્યા કે? આ દ્રષ્ટાંત શું બતાડે છે? કે આ આખા 8 સ્ટેપ કોઈ પણ પતનની અંદર હોય છે. અને તમે તમારા પતનની અંદર પહેલાં જુઓ, અને જ્યારે તમે ફર્સ્ટ સ્ટેપ લો ત્યારે તમે ચેતી જાઓ. એના માટે આ શ્લોક છે. આપણે આ શ્લોક પાછા બંને સાથે લઈશું, પાછું એનું એ લેશું, પછી નેક્સ્ટ શ્લોક પર જઈશું. ध्यायतो विषयान् पुंसः ध्यायतो विषयान् पुंसः सङ्गस्तेषां
સંજાયતે કામઃ સંઘાત સંજાયતે કામઃ કામાત ક્રોધોભિજાયતે કામાત ક્રોધોభిજાયતે ક્રોધાદ ભવતિ सम्मोहः ક્રોધાત ભવતિ सम्मोहः सम्मोहात् स्मृतिविभ्रमः सम्मोहात् स्मृतिविभ्रमः स्मृतिभ्रंशात् बुद्धिनाशः स्मृतिभ्रंशात् बुद्धिनाशः बुद्धिनाशात् प्रणश्यति बुद्धिनाशात् प्रणश्यति વિષયોનું ચિંતન કરનારા પુરુષને તે વિષયોમાં આસક્તિ જન્મે છે. આસક્તિથી તે વિષયોની કામના ઉત્પન્ન થાય છે અને કામનામાં વિઘ્ન આવવાથી ક્રોધ જન્મે છે. ક્રોધથી ઘણી મૂઢતા આવે છે. મૂઢતાથી સ્મૃતિમાં ભ્રમ ઊભો થાય છે. સ્મૃતિમાં ભ્રમ ઊભો થવાથી બુદ્ધિ અર્થાત જ્ઞાન શક્તિનો નાશ થઈ જાય છે અને બુદ્ધિનો નાશ થવાથી એ પુરુષનું પોતાની સ્થિતિથી પતન થાય છે.